અને એવી નોડ. તો એસએ નોડ ને કઈ વેગસ સપ્લાય કરશે અને એવી નોડ ને કોણ સપ્લાય કરશે? યસ ડોક્ટર. નહીં, ઇટ ઇઝ વેરી ઇઝી. ના હું એના સ્પેશિયલ નથી યાર. સી ધીસ ઇઝ હાર્ટ અને હાર્ટ એસએ નોડ કઈ ડાયરેક્શનમાં છે? રાઈટ. અને એવી નોડ એની લેફ્ટ સાઈડે છે કારણ કે રાઈટ એટ્રિયા પર એસએ નોડ છે. તો એસએ નોડ રાઈટ સાઈડ છે, તેને કોણ સપ્લાય કરશે? રાઈટ વેગસ. વેરી ગુડ. તો વેગસ ના અમદાવાદી લાગે છે. તો ઓકે, અહીંથી માનો કે ધીસ ઇઝ વેગસ ઓલસો. તો અહીંયાથી હું ધીસ ઇઝ રાઈટ વેગસ. રાઈટ વેગસ. કે રાઈટ વેગસ એન્ડ સપોઝ અહીંથી હું શોર્ટમાં બતાવી દઉં. ધીસ ઇઝ you can say left vagus, right? Vagus nerve, and it is going, yes, which output? Parasympathetic. So parasympathetic sympathetic outflow કેવું છે? બેઝિકલી સ્ટિમ્યુલેટેડ, રાઈટ? ઓગમેન્ટ થયો છે અંડર ધ ઇન્ફ્લુઅન્સ ઓફ વોટ? યુ કેન સે ન્યુરોલોજિકલ રેગ્યુલેશન, રાઈટ? વેરી ગુડ. તો શું થશે? ઓકે, અને ઓલરેડી જે કાર્ડિયાક નર્વ છે, સિમ્પેથેટિક નર્વ છે, તો ઓકે હું અહીંથી બતાવી દઉં બ્લેક કલરમાં. ધીસ ઇઝ કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર, રાઈટ? એન્ડ બેઝિકલી એ શું કરતા હોય છે? તો ડિસેન્ડિંગ ફાઈબર આપતા હોય છે. ઓકે, અગાઉ વાત થયેલી છે તમે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ને બીજી કઈ, એટલે બીજું જ્યાંથી અરાઇઝ થાય છે એ પ્રમાણેનું નામ છે. યસ, આઈ મસ્ટ બી have idea. Thoracolumbar system. Yes, thoracolumbar system. Yes, sympathetic outflow ક્યાંથી થાય છે? thoracic vertebra અને lumbar vertebra માંથી બેઝિકલી એના ફાઈબર આપતી હોય છે. એટલા માટે આ બેઝિકલી જે છે બેઝિકલી થોરેસિક અને લંબર વર્ટિબ્રામાંથી બેઝિકલી શું આપશે? સિમ્પેથેટિક આઉટફ્લો આવશે, સિમ્પેથેટિક ફાઈબર આપશે, રાઈટ? અને યસ, વોટ ઇઝ અનધર નેમ ઓફ પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ? સર્વાઇકો સેક્રલ સિસ્ટમ, રાઈટ? તો એનો મતલબ પેરાસિમ્પેથેટિક થોડા ફાઈબર બેઝિકલી શું આવે છે? સેક્રમમાંથી બહાર આવે છે અને બાકીના ક્રેનિયમમાંથી બહાર આવે છે, રાઈટ? તો થોરેકોલમ્બર બેઝિકલી આ સિમ્પેથેટિક ફાઈબર છે. સિમ્પેથેટિક ફાઈબર છે બેઝિકલી ઓકે, અહીંયા એન્ડ અપ થશે, માનો કે સ્પાઇનલ કોર્ડ છે, અને ત્યાંથી યસ કયા ફાઈબર બહાર આવશે બેઝિકલી? અહીંયા you can say pre-ganglionic sympathetic nerve fiber, hello, and they will end up into what? Sympathetic ganglia, and from the sympathetic ganglia what will come out? Post-ganglionic nerve fiber, sympathetic nerve fiber, right? તો ઓકે, હું બે ત્રણ બતાવી દઉં છું. This is one, this is also another one. સપોઝ this is આપણે હવે સેક્રમમાં ઘૂસી રહ્યા છીએ. લેટ મેક ઇટ લાર્જર, લોંગર બાય ધ વે. ઓકે, આ કયો છે? સિમ્પેથેટિક. અને સિમ્પેથેટિક સી અહીંયા પેરાસિમ્પેથેટિક મોટર આઉટપુટ જે રહે છે, સિમ્પેથેટિક મોટર આઉટપુટ, એટલે કે સિગ્નલ આર ગોઈંગ. તો આ નર્વ્સને આપણે કેવી નર્વ્સ કહીશું? if these are the efferent nerves, these are the efferent nerves, right? Okay. તો જનરલી જે સિમ્પેથેટિક આઉટફ્લો હોય છે એ માનો કે this is the venous relative, માનો કે રિપ્રેઝેન્ટેટિવ વિનસ સિસ્ટમ, અને વિનસ સિસ્ટમના સ્મૂથ મસલનો એક સ્મૂથ મસલ સેલ અહીંયા બતાવ્યો છે, અને અહીંયા આર્ટિરિયલ સ્મૂથ મસલનો એક સેલ અહીંયા બતાવ્યો છે. ધીસ ઇઝ સ્મૂથ મસલ ઓફ રિપ્રેઝેન્ટેટિવ આર્ટિરિયલ, right? Arteriolar smooth muscle, and arterial as well as venous smooth muscle are having which receptor? Yes, any idea? Alpha 1. Very good. Alpha 1 receptor, right? So okay, here
અહીંયા કયો રિસેપ્ટર છે બેઝિકલી આલ્ફા 1, રાઈટ. આ ફિઝિયોલોજિકલ સિસ્ટમની વાત કરું છું અને ફિઝિયોલોજિકલ સિસ્ટમ જ કેવી રીતના પેરામીટર ઓલ્ટર કરે છે. અને અહીંયા કયો છે બેઝિકલી આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર, રાઈટ. આ લોજિકલી હું વાત તમને શીખવાડીશ કે કેવી રીતના આ ડેકોરેશન થયેલું છે. વિકાસભાઈ ક્લિયર છે? ઓકે. તો નોર્મલી ઓકે, આ સપોઝ અહીંયા લઈ લઈએ તો ધીસ ઇઝ નર્વ એન્ડિંગ એન્ડ ઇટ ઇઝ ગોઈંગ ટુ રિલીઝ વોટ? Norepinephrine will bind on alpha 1 adrenergic receptor અને alpha 1 mediated શું થશે? સ્મૂથ મસલ કોન્ટ્રાક્શન થશે. તો શું થશે? રિપ્રેઝેન્ટેટિવ વિનસ સિસ્ટમ કોન્સ્ટ્રક્શન થશે અને વિનો કોન્સ્ટ્રિક્શન થશે અને રિપ્રેઝેન્ટેટિવ વિનસ સિસ્ટમનો લ્યુમેન કેવો થશે? નેરો થશે. હાલો, તો શું થશે કે વિનસ સિસ્ટમ છે બેઝિકલી એ કેપેસિટર સ્વિંગ છે. તો વિનસ સિસ્ટમમાં રહેલા બ્લડ પર શું થશે? પ્રેશર જનરેટ થશે અને બ્લડ છે એ આગળ મૂવ થશે. એટલે કે વિનસ રિટર્ન ઇન્ક્રીઝ થશે. હવે પછીની કહાની શું છે? વિનસ રિટર્ન ઇન્ક્રીઝ થશે, એન્ડ ડાયસ્ટોલિક કાર્ડિયક ફિલિંગ ઇન્ક્રીઝ થશે, એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે, પ્રીલોડ ઇન્ક્રીઝ થશે. According to Frank Starling's law, contractility increase થશે, contractility increase, stroke volume increase, cardiac output. This is normal phenomena, right? બટ એનો મતલબ શું થયું કે આ ફંક્શન છે બ્લડ પ્રેશર એલિવેટ કરવા માટે રિસ્પોન્સિબલ છે. તો અત્યારે બ્લડ પ્રેશર ઓલરેડી કેવું છે? એલિવેટ. ધીસ શુડ બી ઇનહિબિટેડ. ધેટ્સ વેરી ગુડ. ઓકે, નાઉ કમ ટુ સેકન્ડ ફાઈબર જઈ રહ્યો છે ક્યાં? ઓકે, અહીંયા. ઓકે, આ લઈ લઈએ. યસ, એન્ડ ઇટ ઇઝ ગોઈંગ ટુ રિલીઝ વોટ? નોરેપિનેફ્રિન. હવે શું થશે? તો આર્ટિરિયોલર સ્મૂથ મસલ નું બેઝિકલી આલ્ફા 1 મીડિયેટેડ શું થશે? કોન્ટ્રાક્શન થશે આર્ટિરિયોલર સ્મૂથ મસલ અને અલ્ટિમેટલી આર્ટિરિયોલર કોન્સ્ટ્રિક્શન થશે. આર્ટિરિયોલર કોન્સ્ટ્રિક્શન થશે તો વોટ વિલ ઇન્ક્રીઝ? TPR, total peripheral resistance, and total peripheral resistance is directly proportionate to diastolic blood pressure. So venoconstriction leads systolic blood pressure elevation, arterial constriction leads diastolic. અને ઓલરેડી આપણું બ્લડ પ્રેશર કેવું થયું છે? ઇન્ક્રીઝ થયેલું છે. તો એનો મતલબ શું થાય? વિનસ અને આર્ટિરિયોલર સ્મૂથ મસલ કોન્સ્ટ્રિક્ટ થવા જોઈએ કે રિલેક્સ થવા જોઈએ? જો બ્લડ પ્રેશર ફોલ કરવું છે તો રિલેક્સ થવા જોઈએ. વેરી ગુડ. એનો મતલબ શું થયું કે સિમ્પેથેટિક આઉટફ્લો છે એ ઇન્હિબિટ થવું જોઈએ કે સ્ટિમ્યુલેટ થવું જોઈએ? ઇન્હિબિટ થવું જોઈએ. તો નોરેપિનેફ્રિન લેસર એમાઉન્ટમાં રિલીઝ થશે અને લેસર એમાઉન્ટની અંદર અધરવાઇઝ ડિક્રીઝ થશે વિનો કોન્સ્ટ્રિક્શન અને આર્ટિરિયોલર કોન્સ્ટ્રિક્શન. તો ઓકે, તો કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર છે બેઝિકલી ડિસેન્ડિંગ ફાઈબર આપે છે ને યુ કેન સે સિમ્પેથેટિક ફાઈબરની અંદર એના ફાઈબર આપે છે અને ત્યાંથી બેઝિકલી શું થઈ જાય છે? તો સિમ્પેથેટિક ઇન્હિબિટ થવાના કારણે શું થશે? તો પોસ્ટ ગેંગ્લિયાનિક નર્વ ફાઈબર છે બેઝિકલી લેસર એમાઉન્ટની અંદર નોરેપિનેફ્રિન રિલીઝ કરશે અને શું થશે? વિનો ડાયલેશન થશે. ઓકે, વી નીડ તમને ટેવ પાડવી પડશે મારે. ફિગર શુડ બી અપ ટુ ડેટ, રાઈટ? ડોક્ટરનું પ્રિસ્ક્રિપ્શન બોલે એમ લેક્ચરરનો ડાયાગ્રામ બોલે એમ મારો પર્સનલ આવું પરસેપ્શન છે, રાઈટ? સૌથી પહેલા અમે તમને સર્ટિફિકેટ આપી દીધું. ઓકે, સો ક્યાંથી હતી સિસ્ટમ બેઝિકલી? યસ, વિનો કોન્સ્ટ્રિક્શન, રાઈટ? વિનો કોન્સ્ટ્રિક્શન એન્ડ આર્ટિરિયોલો કોન્સ્ટ્રિક્શન. ચલો, વિનો કોન્સ્ટ્રિક્શન થશે તો બેઝિકલી શું થશે? ઇન્ક્રીઝ વિનસ રિટર્ન. આ મારે લખવાની જરૂર નથી પણ આ વસ્તુ તમારામાં મય થઈ જાય એટલા માટે હું કરી રહ્યો છું. ઇન્ક્રીઝ વિનસ રિટર્ન, ઇન્ક્રીઝ કાર્ડિયાક ફિલિંગ, leads what? Increase end diastolic volume, leads increase preload. Stretch on myocardium just prior to the systole.
and એ બેઝિકલી શું થશે તો એકોર્ડિંગ ટુ વોટ ફ્રેન્ક સ્ટાર્લિંગ્સ લો શું થશે ઇન્ક્રીઝ કોન્ટ્રાક્ટિલિટી યસ આ વસ્તુ મિસ ના થવી જોઈએ એકબીજા સાથે contractility increase contractility leads what increase stroke volume leads increase cardiac output directly proportionate to systolic blood pressure increase in systolic blood pressure right arterial constriction leads what increase you can say afterload hello if I'm not wrong afterload increase afterload lead what increase total peripheral resistance and total peripheral resistance directly proportionate to diastolic blood pressure. Okay. Now, according to MEM, શું થયું જો Tractus solitarius nucleus એ કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટરને ઇન્હિબિટ કર્યું જેના કારણે શું થશે તો સિમ્પેથેટિક આઉટફ્લો શું થશે ઇન્હિબિટ થશે હેલો અને ઇન્હિબિટ થશે તો શું થશે તો વિનો કોન્સ્ટ્રિક્શન લોસ થશે અને વિનો ડાયલેશન થશે અને આર્ટેરિયલ કોન્સ્ટ્રિક્શન લોસ થશે અને આર્ટેરિયલ ડાયલેશન થશે તો વિનો કોન્સ્ટ્રિક્શનની અગેન્સ્ટમાં શું થયું વિનો ડાયલેશન થશે તો decrease venous return, decrease cardiac filling, decrease endostolic volume, decrease preload, decrease contractility, decrease stroke volume, decrease cardiac output, ultimately decrease. This is the first attempt by the neurological system, right? And blood pressure down થશે બીજું norepinephrine mediated શું છે arterial dilation થશે decrease afterload, decrease TPR, decrease in diastolic blood pressure. Okay. Now come to the here parasympathetic outflow તો parasympathetic outflow કેવો થયો છે સ્ટિમ્યુલેટ થયો છે હલો તો યસ હાર્ટ પર છે સ્પેસિફિકલી એસએ નોડ અને એવી નોડ પર એસિટાઇલ કોલિનનું સિક્રેશન કેવું થશે ઇન્ક્રીઝ થશે અને એસિટાઇલ કોલિન છે એસએ નોડ અને એવી નોડ પર કયા રિસેપ્ટર થ્રુ કામ કરતી હોય કોલિનર્જિક માં સ્પેસિફિકલી M2 muscarinic receptor M2 muscarinic receptor which is the drug which block the M2 muscarinic receptor and I damn sure all of you have used that drug but you don't have the mechanism you don't it is basically anticholinergic drug and I'm damn sure you have like used that drug yes atropine yes yes no idea so we have only one input atropine and atropine is the right answer right basically તમને ખબર છે તમે atropine આપો તો શું થઈ જાય it leads tachycardia it blocks the vagus nerve itself not itself I mean it somehow blocks the action of vagus nerve that's what I knew I didn't know about the muscarinic receptors before now wow good so let's have a I mean I have always answered logically that's all I wanted to say this is suppose SA node hello and this is muscarinic M2 receptor માનો કે muscarinic M2 receptor અને suppose this is sympathetic અહીંયા કયા છે કયા receptor હશે SA node પર M2 muscarinic this is M2 receptor બીજા receptor કયા હશે SA node પર sympathetic nervous system માટે beta 1 adrenergic યાર કેમ આટલું બધું વિચારવું પડે છે હવે સપોઝ આ બંનેના ટ્યુનિંગ થી SA node ની ફંક્શન ઇનિશિએટ થાય છે અને અહીંયા એસિટાઇલ કોલિન રિલીઝ થાય છે રાઈટ હવે તમે મસ્કરિનિક રિસેપ્ટર M2 ને બ્લોક કરી દો છો બાય ગિવિંગ વોટ એટ્રોપિન તો શું છે ઓટોમેટિકલી સિમ્પેથેટિક શું થઈ જશે ડોમિનન્ટ થઈ જશે અને શું થશે પેરાસિમ્પેથેટિક ઇન્હિબિશન અને સિમ્પેથેટિક લાઈક યુ કેન સે સ્ટિમ્યુલેશન તો શું થશે પોઝિટિવ ક્રોનોટ્રોપિક થશે અને હાર્ટ રેટ વિલ બી ઇન્ક્રીઝ that's why you give atropine and what it leads and what about the pupillar dilation tachycardia wow તમે મોલેક્યુલર લેવલ પર હવે એક્શન મિકેનિઝમ ઓફ એક્શન જોતા છે તો પણ હવે કેમ આપી છે તો બેઝિકલી ફરીથી હું જસ્ટ આઈ એમ ગિવિંગ ધ સ્ટેટમેન્ટ
atropine is basically anticholinergic drug which block the M2 receptor, right? On different body tissue, like on the like eye and or the heart tissue, that we will discuss in category C. Okay, what else here? Suppose this is can you say this is adrenal cortex and this is adrenal medulla, right? And this is, suppose these are અહીંયા specific modified neuronal cell body હોય છે, right? And a cluster of multiple cell body act as a like really neurotransmitter function, you can say neurotransmitters synthesis process, storage process and relieving process માટે આ adrenal medulla છે, that and right, norepinephrine epinephrine, dominantly epinephrine 80% and 20% norepinephrine, right? medulla છે basically એને કોણ સપ્લાય કરે છે? તો one of the sympathetic fiber approach to the what? sympathetic fiber છે બેઝિકલી કોને એપ્રોચ કરે છે? એડ્રિનલ મિડલ્લા. અને એડ્રિનલ મિડલ્લામાં રહેલા સેલ્સને શું કરે છે? સ્ટિમ્યુલેટ કરે છે, જેના કારણે એ એક્સ્ટ્રા એમાઉન્ટમાં શું રિલીઝ કરે છે? નોર્મલી વાત કરું છું તો યુ કેન સે એપિનેફ્રિન 80% કેસમાં, લેસર એમાઉન્ટમાં નોરેપિનેફ્રિન. અને એપિનેફ્રિન અને નોરેપિનેફ્રિન શું થશે? તો જનરલ સર્ક્યુલેશનમાં જશે. હલો, જનરલ સર્ક્યુલેશનમાં જઈને વળી પાછું શું થશે? તો નોરેપિનેફ્રિન મીડિયેટેડ કાર્ડિયો સ્ટિમ્યુલેશન થાય અને વળી પાછું બીજું એન્ડોજીનસ આ ડાયરેક્ટ જ એઝ અ ન્યુરોટ્રાન્સમીટર સિક્રેટ થાય અને આ જનરલ સર્ક્યુલેશનમાં અવેલેબલ થશે અને ત્યાં પહોંચી અને વળી પાછી એનું ફંક્શન ઇનિશિએટ કરશે. એટલે ડ્યુઅલ મિકેનિઝમ દ્વારા કાર્ડિયો સ્ટિમ્યુલેશન થશે, અધરવાઇઝ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ઓગમેન્ટ થશે. બટ આપણા કેસની અંદર શું થયું છે? સિમ્પેથેટિક ઇન્હિબિશન થયું છે. તો લેસ સ્ટિમ્યુલેશન ઓફ ધ એડ્રિનલ મેડલ્લા, તો શું થશે? એપિનેફ્રિનનું સિક્રેશન કેવું થશે? ડિક્રીઝ થશે, રાઈટ? ફર્ધર શું થશે? તો એપિનેફ્રિન મીડિયેટેડ ફર્ધર કાર્ડિયો સ્ટિમ્યુલેશન ડિક્રીઝ થશે અને કાર્ડિયો ઇન્હિબિશન થશે, કારણ કે ઓટોમેટિકલી પેરાસિમ્પેથેટિક સ્ટિમ્યુલેટ થશે. એપિનેફ્રિન મીડિયેટેડ વિનો કોન્સ્ટ્રિક્શન લોસ થશે, એપિનેફ્રિન મીડિયેટેડ આર્ટિરિયલ કોન્સ્ટ્રિક્શન લોસ થશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? કારણ કે એડ્રેનર્જિક રિસેપ્ટર પર એપિનેફ્રિન અને નોરેપિનેફ્રિન બંને બાઇન્ડ કરશે, રાઈટ? તો શું થશે? વળી પાછી આ મિકેનિઝમ આવશે. તો એપિનેફ્રિન મીડિયેટેડ વિનો કોન્સ્ટ્રિક્શન લોસ થશે ડ્યુ ટુ ઇન્હિબિશન ઓફ ધ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ. તો you can say decrease in venous return, decrease cardiac filling, decrease end diastolic volume, decrease preload, decrease contractility, decrease stroke volume, decrease cardiac output, decrease systolic blood pressure, as well as decrease in diastolic blood pressure, right? So is it making sense or not? Okay. પેરાસિમ્પેથેટિક આઉટફ્લો થવાના કારણે શું થશે? તો રાઇટ વેગસ છે બેઝિકલી એસએ નોડ પર એક્સ્ટ્રા એમાઉન્ટની અંદર શું રિલીઝ કરશે? એસિટાઇલ કોલિન. એક્સ્ટ્રા એસિટાઇલ કોલિન છે એ એક્સ્ટ્રા ફંક્શન કરશે કોની પર? M2 રિસેપ્ટર પર, અને એસએ નોડને શું કરશે? ઇન્હિબિટ કરશે. અને એઝ વેલ એઝ તો શું થશે? એસએ નોડની યુ કેન સે ઓટોમેટિસિટી કેવી થશે? ડિક્રીઝ થશે, જેને આપણે શું કહીશું? નેગેટિવ ક્રોનોટ્રોપી. વેરી ગુડ. ઓકે. એવી નોડ ઇટ ઇઝ રિલેટેડ ટુ ડ્રોમોટ્રોપી. મારે અત્યારે વાત નથી કરી, પણ જસ્ટ ખાલી તમે એટલું વિચારી લો કે એસએ નોડની ઓટોમેટિસિટી ડિક્રીઝ થશે અને એવી નોડ ઇઝ રિસ્પોન્સિબલ ફોર વોટ? કન્ડક્ટિવિટી. વી હેવ ડિસ્કસ ઇન કેટેગરી, રાઈટ? તો એની કન્ડક્ટિવિટી ડિક્રીઝ થશે, જેને આપણે કહીએ છીએ નેગેટિવ ડ્રોમોટ્રોપી, રાઈટ? ફોરગેટ અબાઉટ ધ ટર્મ, વી વિલ ડિસ્કસ. તો શું થશે? like activation of the parasympathetic nervous system leads you can say negative chronotropy and negative dromotropy, and by doing that what it will create? So cardiac output is equal to stroke volume into heart rate. So negative chronotropy and negative dromotropy na output ultimately શું છે? heart rate will be decrease, heart will decrease થશે, right? તો heart rate decrease. બીજું તમે અહીંયા જુઓ તો સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ છે બેઝિકલી, કાર્ડિયક સિમ્પેથેટિક ફાઈબર છે બેઝિકલી. અહીંયા તમને ખબર છે કે જેમ પેરાસિમ્પેથેટિક ફાઈબર આપે છે એમ સિમ્પેથેટિક ફાઈબર બી આપશે, અને વેન્ટ્રિક્યુલર કોન્ટ્રાક્ટાઇલ માયોકાર્ડિયમને બી સિમ્પેથેટિક ફાઈબર આપશે. હું અહીંયા ડ્રો કરી દઉં છું. ઓકે, સપોઝ ધીસ ઇઝ રિપ્રેઝેન્ટેટિવ
વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલ સિંગલ, રાઈટ. અને અહીંથી એક કાર્ડિયક નર્વ હું બતાવીશ. સપોઝ ધીસ ઇઝ વન સેકન્ડ, ધીસ ઇઝ કાર્ડિયક નર્વ. કાર્ડિયક નર્વ હું બેઝિકલી ગ્રીન કલરમાં બતાવું, રાઈટ. તો કાર્ડિયક નર્વ છે, કોને કોને સિમ્પેથેટિક નર્વ કોને સપ્લાય કરશે? તો વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલ, ધેન આફ્ટર બીજું યસ then after yes you can say SA node, then you can say it will supply to the AV node. તો શું થશે? તો સિમ્પેથેટિક ઇન્હિબિશન થવાના કારણે શું થશે? તો બીટા 1 મીડિયેટેડ કોન્ટ્રાક્ટાઇલ માયોકાર્ડિયલ સેલનું સ્ટિમ્યુલેશન કેવું થઈ જશે? ડિક્રીઝ થશે. યુ વોન્ટ ટુ સ્ટેન્ડ અપ ધેર? તો sympathetic inhibition, these are the cardiac sympathetic nerve which generally શું કરે છે? તો કાર્ડિયો સ્ટિમ્યુલેશન માટે રિસ્પોન્સિબલ છે. પણ સિમ્પેથેટિક ઇન્હિબિશન થવાના કારણે વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલનું બીટા 1 મીડિયેટેડ સ્ટિમ્યુલેશન કેવું થશે? ડિક્રીઝ થશે. તો એની કોન્ટ્રાક્ટિલિટી કેવું થશે? ડિક્રીઝ થશે. ધેટ ઇઝ ડિક્રીઝ આયનોટ્રોપિક. કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ થશે તો શું ડિક્રીઝ થશે? સ્ટ્રોક વોલ્યુમ. તો અહીંયા activation of the parasympathetic nervous system lead decrease in heart rate, and inhibition of the sympathetic nervous system leads decrease in stroke volume. Decrease stroke volume, decrease heart rate, that will lead decrease in cardiac output. Cardiac output directly proportional to systolic blood pressure, and blood pressure further fall. તો અને આ બધી અત્યારે આપણે સમજાવવામાં કલાક 2 કલાક જઈ રહ્યા છે, but this is the like this system activates within a fraction of the second when your blood pressure fluctuates. Basically શું હોય છે? તો જે એક્શન રેટ ઓફ ફ્લક્ચ્યુએશન ઓફ ધ બ્લડ પ્રેશર, અને બીજું કે બ્લડ પ્રેશર ફ્લક્ચ્યુએશન કઈ ફેશનમાં થાય? તો રાધર બ્લડ પ્રેશર ઘડી ઘડી હાઈ થઈ જતું હોય અથવા ઘડી ઘડી લો થતું. આ બંને ડિક્રીઝ ઇન બ્લડ પ્રેશર અને ઇન્ક્રીઝ ઇન બ્લડ પ્રેશર એ બંનેને બહુ એફિશિયન્ટલી કોણ સેન્સ કરે છે? કેરોટિડ સાઇનસ. એઓર્ટિક સાઇનસ છે બેઝિકલી ઇન્ક્રીઝ ઇન બ્લડ પ્રેશર ને બહુ સારી રીતે સેન્સ કરે, ડિક્રીઝ ઇન બ્લડ પ્રેશર ને બહુ ડોમિનન્ટલી સેન્સ કરતું નથી કમ્પેર ટુ કેરોટિડ સાઇનસ, રાઈટ? ઓકે, બધું ગૂંચળાતું નથી થઈ ગયા? ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? તો કેમ આવે છે? તો બધી તો કરી દેવાનું. ઓકે, પેરાસિમ્પેથેટિક નર્વ છે એ M2 પર શું? okay, suppose okay, I got that. Suppose this is SA node, right? અને SA node પર કયા રિસેપ્ટર આવેલા છે? M2 રિસેપ્ટર. Suppose this is M2 રિસેપ્ટર, રાઈટ? અને પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ છે બેઝિકલી શું રિલીઝ કરશે? એસિટાઇલ કોલિન. અને M2 રિસેપ્ટર શું કરશે? તો બેઝિકલી એસિટાઇલ કોલિન છે M2 રિસેપ્ટર સાથે બાઇન્ડ થઈ અને ઇન્ટ્રાસેલ્યુલર ઇન્હિબિટરી સિગ્નલ આપશે. તો SA નોડ ની ઓટોમેટિસિટી કેવી થશે? ડિક્રીઝ થશે, એન્ડ ઇટ ડિક્રીઝ ધ હાર્ટ રેટ, રાઈટ? ક્લિયર છે? ઓકે, ગોટ ઇટ. આવા ડાયાગ્રામ ને તું ઝૂમિંગ કરતો રહેજે, અધરવાઇઝ પેલા ઓનલાઈન ડોક્ટર કમ્પ્લેન કરશે. ઓકે, તો જો બ્લડ પ્રેશર થોડો વધારે સમય હાયર સાઈડમાં રહે છે, ઓકે, આપણે અત્યારે કઈ મિકેનિઝમ દ્વારા બ્લડ પ્રેશરને ફોલ કરવાનો ટ્રાય કર્યો? તો બેઝિકલી we stimulated cardio inhibitory center, that is parasympathetic outflow, right? And we inhibit the cardio stimulatory center, that is sympathetic outflow. તો અલ્ટિમેટલી શું કરે? આપણે પેરાસિમ્પેથેટિક સ્ટિમ્યુલેશન અને સિમ્પેથેટિક ઇન્હિબિશન, જેના કારણે શું થયું? તો પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ મીડિયેટેડ કાર્ડિયો ઇન્હિબિશન થયો, અને કાર્ડિયો ઇન્હિબિશન થવાના કારણે પેરાસિમ્પેથેટિક મીડિયેટેડ ડિક્રીઝ ઇન હાર્ટ રેટ, રાઈટ? બીજું કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર ઇન્હિબિટ થવાના કારણે અલ્ટિમેટલી શું થયું? યસ, ડિક્રીઝ ઇન સિમ્પેથેટિક, અધરવાઇઝ ઇન્હિબિશન ઓફ ધ સિમ્પેથેટિક ફાઈબર. અને સિમ્પેથેટિક ફાઈબર છે બેઝિકલી શું કરે છે? તો વિનો કોન્સ્ટ્રિક્શન, આર્ટિલો કોન્સ્ટ્રિક્શન માટે રિસ્પોન્સિબલ એ શું થશે? લોસ થશે, અને અલ્ટિમેટલી શું થશે? વિનો કોન્સ્ટ્રિક્શન, આર્ટિલો કોન્સ્ટ્રિક્શન, બ્લડ પ્રેશર ફોલ, રાઈટ? One more center is available in middle oblong lantern,
બરાબર છે. અને બેઝિકલી એન્ડ ધેટ ઇઝ કોલ્ડ Vasomotor Centre. હેવ યુ હર્ડ ધ નેમ? Yeah. Vasomotor Centre. My dad. This is Vasomotor Centre. ગરમી લાગે છે? Okay. That's why I told you already. I'm dedicated. This is what? બેઝિકલી એનું નામ પ્રમાણે તમને શું લાગે છે? એક જ મિનિટ હા. Vasomotor Centre. Yes. Vasomotor Centre. વાસ્ક્યુલર સ્ટ્રક્ચરનું શું આગળ? મોટર પણ લાઈક શું શું? Tone, yes, that is a perfect. Vaso मतलब like vascular, venous compartment and arterial compartment નો tone. Tone એટલે વેઝોમોટર સેન્ટર છે, વાસ્ક્યુલેચર નો ટોન કેવો છે એની કેવો રહેશે એના માટે રિસ્પોન્સિબલ છે. તો વેઝોમોટર સેન્ટર ફાયર થશે અથવા સ્ટિમ્યુલેટ થશે તો શું થશે? એનો ટોન ઇન્ક્રીઝ કરશે વાસ્ક્યુલેચર, એટલે શું થશે? લેધર વેઝો કોન્સ્ટ્રિક્શન. અને વેઝોમોટર સેન્ટર ઇન્હિબિટ થશે તો શું થશે? વેઝો ડાયલેશન. કેવી રીતના? સિમ્પલ છે. વેઝોમોટર સેન્ટર છે એ બેઝિકલી શું કરે છે? આ જે સિમ્પેથેટિક ફાઈબર છે એને ઇનપુટ આપે છે. That very easy. Now કાર્ડિયો સ્ટિમ્યુલેટરી ઇન્હિબિટ થયો સેન્ટર, કાર્ડિયો ઇન્હિબિટેડ સેન્ટર સ્ટિમ્યુલેટ થયો. Now what about the vasomotor center? Vasomotor center should be stimulated or should be inhibited? Inhibited. Very good. So Tractus solitarius nucleus is going to inhibit the vasomotor center. તો શું થશે? વેઝોમોટર સેન્ટર ઇન્હિબિટ થશે તો it will decrease, it will initiate inhibition of the sympathetic nervous system. And once again sympathetic nervous system mediated શું થશે? તો પોસ્ટ ગેંગ્લિયનિક સિમ્પેથેટિક ફાઈબર છે એ લેસર એમાઉન્ટની અંદર ન્યુરોટ્રાન્સમીટર રિલીઝ કરશે અને શું થશે? તો એનો વાસ્ક્યુલેચરનો ટોન ઓલ્ટર્ડ કરશે. શું થશે? તો વિનોડાયલેશન, આર્ટેરિયોલર ડાયલેશન. And ultimately once again blood pressure, systolic as well as diastolic blood pressure is falling, right? તો different કેટલી ત્રણ મિકેનિઝમ જોઈએ આપણે. એક વેઝોમોટર સેન્ટર મીડિયેટેડ વાસ્ક્યુલર ટોન ઓલ્ટર્ડ થયો. You can say yes, sympathetic કાર્ડિયો ઇન્હિબિટરી સેન્ટર મીડિયેટેડ શું થયું? Inhibition. Cardio inhibition, specifically decreasing negative chronotropy and negative chromotropic, right? And yes, what else? Cardio inhibitory center stimulate thyo and that is parasympathetic outflow, right? We have already discussed that. Okay, dominantly vasomotor center છે, let me correct it. Vasomotor center છે એ શું કરતું હોય બેઝિકલી? તો ડિસેન્ડિંગ ફાઈબર આપી અને અલ્ટિમેટલી શું કરતો હોય છે? તો end up થઈ અલ્ટિમેટલી શું થાય? તો pre-ganglionic nerve fiber that end up into ganglion and then after post ganglionic fiber. કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર છે that is, અને એ ફાઈબર કોની અંદર કોને સ્ટિમ્યુલેટ કરે? તો આ વેઝોમોટર સેન્ટર દ્વારા જે ડાઉન સ્ટ્રીમિંગ થતા ફાઈબર છે એને ઇન્હિબિટ કરે અથવા સ્ટિમ્યુલેટ કરે. એ પ્રમાણે બંનેના ફંક્શન લગભગ સેમ કેવા થઈ જાય, રાઈટ? તો અલ્ટિમેટલી શું થાય? they both are responsible to initiate the sympathetic outflow. Rather inhibition, if both are inhibited, sympathetic outflow is inhibited. Both are stimulated, sympathetic outflow will, right? Is it making sense or not? Got it? માનો કે બ્લડ થોડું લોંગર સાઈડમાં બ્લડ પ્રેશર વધારે સમય માટે બ્લડ પ્રેશર એલિવેટ થાય છે તો what will happen? તો yes, one more fiber will come to the what? Kidney. And next is, I think, clear for you. Yes. What is it is going to do? RAS. It should be activated, it should be inhibited. I mean, in this case, it will be inhibited. Okay. The juxtaglomerular apparatus. So who is going to create the definition of the juxtaglomerular apparatus?
Yes, doctor. Macula densa and afferent. Are you asking me or you are Pulcison cells, Yeah. Pulcison cells, and macula densa connected with tissues, and together they form juxta. They are together. They are like regulating specific operating system, and they are just near to the glomerulus. That's why they are called juxtaglomerular operators. So macula densa plus modified afferent arterial cell, that is Pulcasinal cell, right? They are connected with each other by connective tissue cell or lytic cells, and they are just near to the glomerulus. This is and both are of specific operating system, and that is called juxtaglomerular operators. One more sympathetic fiber will be give to the અહીંયા કયા juxtaglomerular operators is having very good beta 1 receptor, right? તો juxtaglomerular operators પર beta 1 adrenergic receptor છે. શું થશે? તો સિમ્પેથેટિક ફાઇબર મિડિયેટેડ શું થશે? તો નોરેપિનેફ્રિન છે બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર સાથે બાઇન્ડ થઈ એને જસ્ટાગ્લોમેરુલર ઓપરેટર્સને સ્ટિમ્યુલેટ કરે અને એ શું કરશે? મોર એમાઉન્ટની અંદર રેનિન રિલીઝ કરે અને રેનિન એન્જિયોટેન્સિન અલ્ડોસ્ટેરોનને નોર્મલી શું કરે? સ્ટિમ્યુલેટ કરે જો રિક્વાયરમેન્ટ હશે તો. અત્યારે શું છે? સિમ્પેથેટિક ઇન્હિબિશન છે. તો સિમ્પેથેટિક ફાઇબર ઇન્હિબિશન છે. લેસ રિલીઝ ઓફ like norepinephrine on beta 1 adrenergic receptor. There is no stimulation of juxtaglomerular operators. તો શું થશે? બહુ લેસર એમાઉન્ટ ઇન ધ રેનિન રિલીઝ થશે. That is inhibition of renin angiotensin aldosterone system. So this is the also one like function of the neurological blood pressure system, right? તો કેટલી રીતે આપણે blood pressure ને altered કર્યું? Okay, now let's recap all that things fast. So એટલે ઝોના ગ્લોમેરુલસ પર કોઈ ઇફેક્ટ નથી અત્યારે. zona glomerulosa. Zona glomerulosa ક્યારે સ્ટિમ્યુલેટ થાય બેઝિકલી? અધરવાઇઝ એ zona glomerulosa is responsible to release aldosterone. અને aldosterone ક્યારે રિલીઝ થશે? કે angiotensin 2 mediated stimulation થશે. અત્યારે રેનિન જ નથી તો angiotensin 2 લેસર એમાઉન્ટમાં હશે, રાઈટ? તો zona glomerulosa is not going to be stimulated, right? ઓકે, ફટાફટ તો આપણે એક્ઝામ્પલ લીધું કે બ્લડ પ્રેશર ઇઝ અપ, બ્લડ પ્રેશર શૂટ અપ થઈ રહ્યું છે ડ્યુ ટુ એની મિકેનિઝમ, રાઈટ? તો શું થશે? ધ ફ્રિક્શન ઓફ ધ સેકન્ડ શું થશે? તો એઓર્ટિક સાઇનસ અને કેરોટિડ સાઇનસ એ બેઝિકલી શું થશે? યુ કેન સે ફાયર થશે અને નંબર ઓફ એક્શન પોટેન્શિયલ ઇનિશિએટ થશે, ઇન્ક્રીઝ થશે. અને એફરન્ટ નર્વ કઈ છે? 9th and 10th cranial. હવે તમે આના પરથી તમે એવું કહી શકો કે આ બંને નર્વ છે કોન્સ્ટન્ટલી બફર કરી રહી છે બ્લડ પ્રેશર. ઇટ ઇઝ કોન્સ્ટન્ટલી બફરિંગ ધ બ્લડ પ્રેશર. That's why 9th and 10th cranial nerve is called buffer nerves. Buffer nerve. They are buffering the blood pressure all time, moment to moment, right? So blood pressure છે basically શું થાય છે? By these two cranial nerves, blood pressure is constantly buffered through what? Carotid and aortic sinus, right? That's why they are called buffers nerve also. અને એમના ઇનપુટ દ્વારા શું થશે? તો Tractus solitarius nucleus છે basically this is master regulators nucleus, right? And it will alter all the another, you can say all other you can say center, right? તો blood pressure increase થયું તો શું થશે? તો કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર છે ઇન્હિબિટ થશે. નોર્મલી કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર છે એ શું કરે છે? સિમ્પેથેટિક સિસ્ટમને એના ફાઇબર આપે છે અને સિમ્પેથેટિક આઉટફ્લો ઇનિશિએટ કરે છે. તો એ ઇન્હિબિટ થશે તો સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ઇન્હિબિટ થશે. અને સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ઇન્હિબિટ થશે તો સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ મિડિયેટેડ વેજો કોન્સ્ટ્રિક્શનના આર્ટેરિયલ કોન્સ્ટ્રિક્શન લોસ થશે. સિસ્ટોલિક એન્ડ ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર ફોલ થશે. સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ મિડિયેટેડ further release of epinephrine from the adrenal medulla will be decreased, and further stimulation by epinephrine in general circulation will be decreased, right? Then sympathetic nervous system mediated juxtaglomerular operators JGA cells nu stimulation decreases and it will initiate the inhibition of the RAS, renin angiotensin aldosterone system, right?
then what Tractus solitarius nucleus એ બેઝિકલી વેઝોમોટર સેન્ટરને ઇન્હિબિટ કરશે અને વેઝોમોટર સેન્ટર ઇન્હિબિટ થવાના કારણે શું થશે અગેન ફર્ધર ઇન્હિબિશન ઓફ ધ સિમ્પેથેટિક the inhibition of sympathetic fiber which are going to the vasculature of the vessel, venous compartment and arterial compartment. So further venoconstriction loss hase, arterial constriction loss hase, venodilation, arterial dilation, then yes, decrease in systolic and decrease in diastolic blood pressure. Then after yes, Tractus solitarius nucleus is basically yes, cardio inhibitory center ne શું કરશે stimulate કરશે and it will give parasympathetic outflow and basically yes, right vagus will right vagus apply, sorry once again, yes, so right vagus through inhibition of the SA node and from by the left vagus inhibition of the AV node and શું થશે negative chronotropy and negative dromotropy effect થશે, decrease in heart rate according to equation of the cardiac output. Cardiac output is equal to stroke volume to heart rate. Decrease in heart rate, decrease in cardiac output, decrease in systolic blood pressure. Sympathetic nervous system mediated decrease in stroke volume, decrease in cardiac output, decrease in blood pressure. Alright? Is there any question? So this is the one example that blood pressure is okay. કઈ condition હોય કે તો blood pressure માં શું થાય તો rather intense sympathetic outflow થયો due to anxiety. બીજું શું હોય long run માં તો blood volume is over you can say blood volume increase અને બીજું શું હશે તો વેનોમોટર ટોન અને આર્ટેરિયલ મોટર ટોન ઓલ્ટર થયો એટલે કે વેનો કોન્સ્ટ્રિક્શન આર્ટેરિયલ કોન્સ્ટ્રિક્શન થયો હોય તો બેઝિકલી અને બીજું શું હોય અનડ્યુ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ ફાયર થઈ હોય તો આવા કેસની અંદર બ્લડ પ્રેશર એલિવેટ થશે હાલો રાઈટ તો આવા કેસની અંદર ન્યુરોલોજિકલ સિસ્ટમ વિલ ટ્રાય ટુ રેગ્યુલેટ એન્ડ સ્ટેબલાઇઝ ધ બ્લડ પ્રેશર. ફાર્મિકોલોજીકલ એજન્ટની આજે મેડમનો સવારે કોલ આવ્યો હતો મેડમનો એમનો પ્રશ્ન હતો કે આ બધું આ કરે છે તો મેડિસિનની ક્યાં રિક્વાયરમેન્ટ છે રાઈટ તો આન્સર એ છે કે બેઝિકલી યસ જ્યાં તમારી કમ્પન્સેટરી સિસ્ટમ છે એ ફેલ જશે એ છેલ્લી મોમેન્ટ સુધી લડી લેશે તમને કમ્પન્સેટ કરવાનો ટ્રાય કરશે ડેન્જરમાંથી બહાર કાઢવાનો પણ વેન દે વિલ લાઈક ફેલ એઝ અ compensatory mechanism then we will have support of neurological substance. Otherwise બીજું એ કામ બી કરી રહી છે તો બી આપણે ન્યુરોલોજિકલ સબસ્ટન્સ આપી એના કામને ઓગમેન્ટ કરીશું રાઈટ. માનો કે બ્લડ પ્રેશર ફોલ થઈ રહ્યું છે રાસ છે બ્લડ પ્રેશર અપ કરી રહ્યું છે પણ આપણે એવું કંઈક એવા પોઝિટિવ ક્રોનોટ્રોપર પોઝિટિવ આઇનોટ્રોપર અધરવાઇઝ બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ કરો સલાઇન ને બધું આપી દીધું અલ્ટિમેટલી શું થશે ઇટ વિલ ઇન્ક્રીઝ ધ ફંક્શન ઓફ ધ રાસ રાઈટ. તો થોરોલી સમજશો તો બહુ મજા આવશે હાઇપરટેન્શનમાં બી મજા આવશે શોકમાં બી મજા આવશે અને ઓલ થ્રુ મેડિસિનમાં બહુ મજા આવશે રાઈટ. નાઉ લેટ્સ ટેક એન એક્ઝામ્પલ કે આ પેશન્ટ જેનું બી કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ છે એનું બ્લડ પ્રેશર શું થયું છે ફોલ થયું છે. ફ્રિક્શન ઓફ ધ સેકન્ડ what will be activated neurological blood pressure regulatory system will be activated by what by like aortic sinus and carotid sinus will fire and it will give input to the medulla oblongata specifically Tractus solitarius nucleus. and after Tractus solitarius nucleus શું ઇન્ટરપ્રેટ કરશે blood pressure is falling તો એની રિસ્પોન્સિબિલિટી શું છે તો એ પ્રમાણે આ મિકેનિઝમને ઓલ્ટર્ડ કરશે કે આઉટપુટ શું આવવું જોઈએ બ્લડ પ્રેશર શુડ બી ઇન્ક્રીઝ. હાલો તો આવા કેસમાં શું થાય કાર્ડિયો સ્ટિમ્યુલેટરી સેન્ટર શુડ બી stimulated, very good. Cardio inhibitory center should be inhibited. Vasomotor center should be stimulated. Once again, it is very easy. See, now ले આપણે parasympathetic outflow નું પહેલા ખતમ કરીએ તો parasympathetic outflow is inhibited. તો parasympathetic mediated SA nodal and AV nodal inhibition somewhat decrease parasympathetic influence decrease હશે તો શું થશે heart rate will be increase. Parasympathetic inhibit the automatically sympathetic will be dominant અને શું થશે heart rate will be increase right. So increase in heart rate, increase in cardiac output, increase in blood pressure. Now come to the second portion.
Vasomotor center stimulated. Vasomotor center will give the fiber to the sympathetic nervous system, sympathetic fiber, અને sympathetic nervous system શું થશે? Augment થશે. Sympathetic nervous system mediated venoconstriction lead increase in systolic blood pressure. Sympathetic nervous system mediated arterioconstriction, and it will lead what? Increase in diastolic blood pressure. Sympathetic nervous system will lead stimulation of the adrenal medulla and further release of epinephrine, and epinephrine will be increase concentration of the epinephrine, or otherwise you can say endogenous catecholamine will increase in general circulation, and all that tissue after just the vascular cardiovascular system, but all that tissue which are going to help the elevate the blood pressure, they will be augmented, their function will be augmented, right? તો શું થશે? ઓલ ઓવર જનરલ સર્ક્યુલેશન દ્વારા કેટાકોલામિન અવેલેબલ થશે બોડી ટિશ્યુને, રાઈટ? ધેન યસ, કાર્ડિયાક નર્વ જે બેઝિકલી સિમ્પેથેટિક આઉટફ્લો ઇન્ક્રીઝ થવાના કારણે કાર્ડિયાક નર્વ્સ બી શું થશે? સ્ટિમ્યુલેટ થશે, અને કાર્ડિયાક સિમ્પેથેટિક આઉટફ્લો મીડિયેટેડ કાર્ડિયાક સિમ્પેથેટિક નર્વ સ્ટિમ્યુલેટ થવાના કારણે એસેનોડલ સ્ટિમ્યુલેશન, એવિનોડલ સ્ટિમ્યુલેશન, પોઝિટિવ chronotropy, positive inotropy, once again increase in heart rate. Atrial and ventricular myocardial cell જે બેઝિકલી કોન્ટ્રેક્ટાઇલ માયોકાર્ડિયલ સેલ છે, એ સિમ્પેથેટિક ટોન ઇન્ક્રીઝ થવાના કારણે બીટા 1 મીડિયેટેડ પોઝિટિવ આઇનોટ્રોપી ઇફેક્ટ થશે, ઇન્ક્રીઝ ઇન સ્ટ્રોક વોલ્યુમ, ફર્ધર ઇન્ક્રીઝ ઇન કાર્ડિયાક આઉટપુટ એન્ડ ઇન્ક્રીઝ ઇન બ્લડ પ્રેશર. Yes, anything else we are missing? Yes, in long run sympathetic fiber will release more endogenous catecholamine on juxtaglomerular apparatus, and RAS will be activated. And so RAS શું કરશે? તો it will ultimately increase the concentration of the angiotensin 2 in the general circulation, and angiotensin 2 have so many functions we have already discussed very detailed, right? Any question? Okay, let's apply some clinical point. પણ pharmacology જોડે જોડે આવશે. Okay, now let's discuss the condition. Suppose standing condition માં કોઈ પણ person છે, હવે lying down position માં જશે તો શું થશે? તો ઓકે, લાઇન ડાઉન કન્ડિશનમાં પર્સન છે, હવે શું થશે કે સડન સ્ટેન્ડ અપ થઈ જાય છે, તો શું કરશે? સડન સ્ટેન્ડ અપ થવાના કારણે ગ્રેવિટી છે એ બ્લડને શું કરશે? લોઅર એક્સ્ટ્રીમિટીમાં પુલ કરશે. લોઅર એક્સ્ટ્રીમિટીમાં પુલ કરશે તો વિનસ રિટર્ન વિલ બી decrease, right? Venous return decrease, cardiac filling decrease, endostolic volume decrease, preload decrease, contractility decrease, stroke volume decrease, ultimately decrease in this is transient decrease in blood pressure when patient otherwise person, normal person, even not forget about the patient, normal human being ની વાત કરું છું. તો lying down position માં suddenly stand up થશે તો શું થશે? transient fall in blood pressure. તરત જ કોણ ફાયર થશે? baroreceptor will fire. baroreceptor ફાયર થશે અને શું કરશે? બેઝિકલી vasomotor center stimulate થશે by what? Tractus solitarius, અને વેઝોમોટર સેન્ટર મીડિયેટેડ વિનોકોન્સ્ટ્રિક્શન અને આર્ટિરિયોલ કોન્સ્ટ્રિક્શન થવાના કારણે જે ગ્રેવિટીમાં જે બ્લડ ગયું છે, વિનોકોન્સ્ટ્રિક્શન થવાના કારણે વળી પાછું શું આવશે? ઇટ વિલ બી પુશ્ડ બેક, અને શું થશે? તરત જ વિનોકોન્સ્ટ્રિક્શન થવાના કારણે આખી રિવર્સ એક્ટિવિટી થશે, અને જે ટ્રાન્સિયન્ટ હાઇપોટેન્શન થયું હતું ડ્યુ ટુ વોટ? લાઈક ઓલ્ટરેશન ઇન ધ પોઝિશન, અને એ શું થશે? તરત જ કમ્પન્સેટ થઈ જશે બાય વોટ? this compensated mechanism દ્વારા. This is અને એના કારણે કોઈ તકલીફ નથી. This is normal phenomena. See, I am repeating the statement. This is normal phenomena, એનાથી આપણને કોઈ વાંધો નથી આવતો. But let's have some imagination કે કોઈ પેશન્ટ એવું છે કે જેને ઓલરેડી બહુ વોમિટિંગ છે અથવા બહુ ડાયરિયા છે, એક્યુટ ગેસ્ટ્રોએન્ટેરિટી નું પેશન્ટ છે, અને ડ્યુ ટુ ડાયરિયા અને વોમિટિંગ એનું બ્લડ વોલ્યુમ કેવું થઈ ગયું છે? ડિક્રીઝ થઈ ગયું છે. હેલો, અને હવે એ પેશન્ટ લાઇન ડાઉનમાં છે, બ્લડ વોલ્યુમ કેવું છે? ડિક્રીઝ છે. હવે સડન લાઇન ડાઉન પોઝિશનમાંથી સ્ટેન્ડ અપ થાય છે, રાઈટ? શું થશે? તો યસ, ગ્રેવિટી છે બ્લડને પુલ કરશે લોઅર એક્સ્ટ્રીમિટીમાં, અને બ્લડ પ્રેશર ફોલ થશે.
બરાબર, પણ ઓલરેડીનું બ્લડ પ્રેશર કેવું હતું? ફોલ હતું ડ્યુ ટુ લો બ્લડ વોલ્યુમ. હવે શું થશે? તરત બેરોરિસેપ્ટર ફાયર થશે અને ટ્રેક્ટસ સોલિટરીસ ન્યુક્લિયસ છે એ વેઝોમોટર સેન્ટરને ઓર્ડર આપશે અને સ્ટિમ્યુલેટ થશે અને શું કરશે? વિનો કોન્સ્ટ્રિક્શન અને આર્ટિરિયલ કોન્સ્ટ્રિક્શન કરશે અને એની પર શું કરશે? જે વિનસ કમ્પાર્ટમેન્ટ અને આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાં જે બ્લડ છે એને ધકેલવાનો ટ્રાય કરશે, પણ બ્લડ ઇઝ ઓલરેડી કેવું છે? ઓછું છે. હવે ઓલરેડી બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થયું હતું, જેના કારણે બ્લડ પ્રેશર થોડું બ્લડ હાઇપોટેન્સિવ હતું અને ફર્ધર હવે પોઝિશનલ કન્ડિશનના કારણે ફર્ધર હાઇપોટેન્શન થયું. હવે શું થશે? તો ઓકે, નેક્સ્ટ સ્ટેજની વાત કરીએ પહેલા હું જસ્ટ પહેલા એની વાત કરી લઉં કે બ્લડ વોલ્યુમ ડિક્રીઝ હતું અને લાઇન ડાઉન પોઝિશનમાં સડન અપ થયો, કમ્પન્સેટરી મિકેનિઝમ એક્ટિવેટ થઈ અને બ્લડ પ્રેશરને અપ લાવવા માટેનું ટ્રાય કર્યો, પણ ઓલરેડી બ્લડ વોલ્યુમ કેવો છે? ઇન્ક્રીઝ છે. તો કમ્પન્સેટરી મિકેનિઝમ છે બ્લડ વોલ્યુમ બ્લડ બાય વિનો કોન્સ્ટ્રિક્શન બાય આર્ટિરિયલ કોન્સ્ટ્રિક્શન બ્લડ પ્રેશર એલિવેટ કરવાનો ટ્રાય કરે છે, પણ બ્લડ પ્રેશરને એ લેવલે સેટ પોઈન્ટ પર નહીં લઈ જઈ શકે, જેના કારણે એનું બ્લડ પ્રેશર મેન્ટેન થાય. તો શું થશે? બ્લડ પ્રેશર વિલ બી સિગ્નિફિકન્ટલી ફોલ, રાઈટ? અને શું થશે? તો સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન છે એનું પરફ્યુઝન પ્રેશર કેવું થશે? ડ્યુ ટુ હાઇપોટેન્શન ડિક્રીઝ. સ્પેસિફિકલી જે એલર્ટનેસ મેન્ટેન કરે છે આપણી, દેટ ઇઝ સેરેબ્રલ કોર્ટેક્સ. તો ડ્યુ ટુ હાઇપોક્સિયા સેરેબ્રલ કોર્ટેક્સનું મેટાબોલિઝમ કેવું થશે? ઓલ્ટર થશે, ડિક્રીઝ થશે. અને જનરલાઇઝ સેરેબ્રલ કોર્ટેક્સ હાઇપોક્સિયા થવાના કારણે શું થશે? સેરેબ્રલ કોર્ટેક્સનું મેટાબોલિઝમ ઓલ્ટર થવાના કારણે તમારું એલર્ટનેસ એ સડન લોસ થશે એન્ડ યુ વિલ બી કોલેપ્સ સડન ઓફ. તો તમારી જોડે ઘણા એવા પેશન્ટ હશે કે જે સડન લાઇન ડાઉન પોઝિશન સ્ટેન્ડિંગ થાય તો એને કોલેપ્સ થઈ જતો, અથવા આંખે અંધારા આવવા, ચક્કર આવવા, આ કોમન થઈ જાય. તો એટલું સિગ્નિફિકન્ટ હાઇપોક્સિયા નહીં થાય તો શું થશે? તો એકદમ ટ્રાન્ઝિયન્ટ હાઇપોક્સિયા થશે. શું થશે? તો ડ્યુ ટુ હાઇપોપરફ્યુઝન શું થશે? વર્ટાઇગો. બીજું ડિક્રીઝ બ્લડ પ્રેશર થવાના કારણે શું થશે? એનું વિઝન ઓલ્ટર થશે, તો એને બ્લેકઆઉટ લાગશે. નોર્મલ હ્યુમન બીંગમાં નહીં જોવા મળે, પણ અમે સમવટ અહીંયા પેથોલોજી એપ્લાય કરી. ધીસ ઇઝ વન ટાઈપ ઓફ પેથોલોજી. તો પોઝિશનલ શું કહેવાય એને? પોઝિશનલ વર્ટાઇગો બી બ્લેકઆઉટ બી કહી શકાશે. પોઝિશનલ વર્ટાઇગો દેટ ઇઝ ડિફરન્ટ થિંગ, રાઈટ? હવે નાઉ લેટ્સ કમ ટુ ધ ફાર્મેકોલોજી પોઈન્ટ ઓફ વ્યૂ. તમે એવું કોઈ પેશન્ટ છે જેને આલ્ફા બ્લોકર્સ પર લીધેલું છે? ઇફ યુ આર નાઉ ઇનફ ઇન્ટેલિજન્ટ, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધ કન્ડિશન. ઓલરેડી તમે કોઈ એવું પેશન્ટ છે કે જેના કેના પર રાખ્યું છે? આલ્ફા 1 બ્લોકર પર રાખ્યું છે. તો વિનસ કમ્પાર્ટમેન્ટ પર રહેલા સ્મૂથ મસલના આલ્ફા 1 રિસેપ્ટર કેવા છે? બ્લોક છે. હવે ફરીથી આવી જાવ, લાઇંગ ડાઉન પોઝિશનમાં સ્ટેન્ડિંગ કન્ડિશનમાં આવશે અને શું થશે? ટ્રાન્ઝિયન્ટ હાઇપોટેન્શન થશે. કમ્પન્સેટરી મિકેનિઝમ સિસ્ટમ શું કરશે? ઇટ વિલ ટ્રાય ટુ કમ્પન્સેટ અને સિમ્પેથેટિક આઉટફ્લો થશે. નોરએપિનેફ્રિન એક્સ્ટ્રા અમાઉન્ટ પર રિલીઝ થશે, પણ આલ્ફા 1 રિસેપ્ટર કેવા છે? બ્લોક છે. તો વિનો કોન્સ્ટ્રિક્શન થશે? નહીં થાય. તો બ્લડ પ્રેશર એલિવેટ થશે? નહીં થાય. આર્ટિરિયલ કોન્સ્ટ્રિક્શન થશે? નહીં થઈ જાય. અને શું થશે? પેશન્ટ will have a vertigo or blackouts and you can sometimes even collapse. Like aged patient જે ઓલરેડી જેમ કે benign prostatic hypertrophy, પછી એની સાથે જેના હાઇપરટેન્શન હશે, બંને કન્ડિશન હશે, તો દે આર ચાન્સ કે દે આલ્ફા બ્લોકર પર હશે. તો આવા પેશન્ટ આલ્ફા બ્લોકર્સના પેશન્ટ ને આ બધા પ્રકારના મોર્નિંગમાં જ્યારે એ 6-7 કલાકની ઊંઘ પછી અચાનક ઊભા થાય, જેવા ઊભા થશે એવા રાધર બેસી જશે ત્યાં કારણ કે બધું દેખાવાનું બંધ થઈ જશે ફોર અ ટ્રાન્ઝિયન્ટ ટાઈમ. અધરવાઇઝ સિગ્નિફિકન્ટ હાઇપોટેન્શન થશે, હાઇપોપરફ્યુઝન થઈને હાઇપોક્સિયા થશે, તો ફોર અ મોમેન્ટ દે શું દે વિલ કોલેપ્સ. તો ધીસ ઇઝ ફાર્મેકોલોજીકલ ઇવેન્ટ. કારણ કે રેગ્યુલેટરી સિસ્ટમ કમ્પન્સેટ કરવા ટ્રાય માંગે છે, પણ યુ હેવ altered the phenomena by giving the pharmacological agent, right? Is it making sense or not? તો આપણે ફિઝિયોલોજીકલ કમ્પન્સેટરી મિકેનિઝમ તો થોડી ક્લિનિકલ વાતો બી વાત કરી, ફાર્મેકોલોજી બી એપ્લાય કરી, રાઈટ? ન્યુરોલોજીકલ બ્લડ પ્રેશર રેગ્યુલેશન પોઈન્ટ ઓફ વ્યૂ કોઈ ક્વેશ્ચન છે, કોઈ ક્વેરી છે, કંઈ પૂછવું છે? રાઈટ, ક્લિયર છે? તો બ્લડ પ્રેશર રેગ્યુલેટિંગ સિસ્ટમ લોંગ રન એન્ડ શોર્ટ રન બંને આપણે જોઈ લીધી, રાઈટ? બાકીની હજુ એક બે મિકેનિઝમ છે એ પણ આપણે જોઈશું.
અને પછી આપણે પેથોલોજી એપ્લાય કરીશું. એ પહેલાં આપણે એટોનોમિક સિસ્ટમની બી વાત કરીશું. જો કંઈ ક્વેરી નથી, કંઈ કોઈ પ્રશ્ન નથી તો we should finish the class. Any question? Yes, ma'am. Okay, class dismissed.